પ્રણામ, જય જિનેન્દ્ર. આજે આપણે વાત કરીશું નાગેશ્વરથી લગભગ 15 કિલોમીટરના અંતરે આવેલ ગંગાધરમાં સ્થિત 3 દેરાસરજી. એમાં એક દેરાસરજી જે કલ્યાણ પાર્શ્વનાથ ભગવાનનું છે એ તો મેઇન રોડ ઉપર જ આવેલ છે. અન્ય 2 દેરાસરજી ગામમાં સ્થિત છે. હા, થોડું ચાલવાનું છે ગામની અંદર જવા માટે, પણ આ દેરાસરજીને દર્શન કરવાનું ચૂકાય એવું તો નથી જ. ગામમાં આવેલું આદેશ્વર દાદાનું દેરાસર 700 વર્ષથી પણ અધિક પ્રાચીન છે. આ ગામમાં એટલે કે ગંગાધરમાં આવેલ પ્રાચીન કિલ્લામાં સ્થિત દેરાસરજી જ્યારે જીર્ણ શીર્ણ હાલતમાં થતાં તેમાં બિરાજમાન આદેશ્વર દાદાની આ પ્રાચીન પ્રતિમાજીને અહીં નવું દેરાસર બંધાવી એમાં બિરાજમાન કરવામાં આવેલ છે. પ્રતિમાજીને લેપ કરવામાં આવેલ છે એ દેખાઈ જ આવે છે. ગબારામાં અન્ય પ્રતિમાજી સ્થિત છે, પણ તેમના લાંછન ન હોવાથી ઓળખાતા નથી. પણ તે પ્રતિમાજી, તે પ્રભુજી તેમના પ્રાચીન હોવાની સાક્ષી તો પૂરે જ છે. બહારના ગભારામાં અધિષ્ઠાયક દેવદેવીઓ પણ બિરાજમાન છે અને અન્ય પ્રાચીન પ્રતિમાજી બિરાજમાન છે. આવા સુંદર દેરાસરજીના દર્શન કર્યા પછી અમે અહીંથી થોડેક જ આગળ આવેલ સુવિધિનાથ ભગવાનના દેરાસરમાં દર્શન કરવા ગયેલ. અહીં મુખ્ય ગભારામાં સુવિધિનાથ પ્રભુ મૂળનાયક તરીકે બિરાજમાન છે. તેમની બાજુમાં ચંદ્રપ્રભુજી અને આદેશ્વર દાદાની પ્રતિમાજી બિરાજમાન છે. તીર્થના પ્રાચીન પટ્ટ પણ દર્શનીય છે. સાથે સુંદર દાદાવાડી બનાવેલી છે નાનકડી, જેમાં ગુરુ ગૌતમ સ્વામી સાથે આચાર્ય મહારાજ અને દાદા જીન કુશલ સૂરીની પ્રતિમાજી બિરાજમાન છે. આ દેરાસરના દર્શન કર્યા પછી અમે બહાર મુખ્ય રોડ ઉપર આવેલ કલ્યાણ પાર્શ્વનાથ પ્રભુના દેરાસરમાં દર્શન કરવા ગયેલા. ત્યાં કલ્યાણ પાર્શ્વનાથ પ્રભુના દેરાસરમાં નાવાની સગવડ છે, એટલે આપ ત્યાં આગળ પૂજાના કપડાં પહેરીને પૂજા કરવાનો લાભ લઈ શકો છો. તો ચોક્કસથી નાગેશ્વરથી માત્ર 15 કિલોમીટરના અંતરે આવેલ આ પ્રાચીન દેરાસરજી, જેમાં જે ગામમાં સ્થિત છે તે ગંગાધરમાં ચોક્કસથી તમે દર્શન કરવા જજો. આવા પ્રાચીન દેરાસરની તીર્થયાત્રા કરો અને કરાવો એવી શુભ ભાવના સાથે પ્રણામ. તું પ્રભુ મારો, હું પ્રભુ તારો, ક્ષણ એક મુજને નાહી વિસારો. તું પ્રભુ મારો, હું પ્રભુ તારો, ક્ષણ એક મુજને નાહી વિસારો. મહેર કરી મુझ વિનંતી સ્વીકારો. સ્વામી સેવક જાણી નિહાળો. તું પ્રભુ મારો, હું પ્રભુ તારો, ક્ષણ એક મુझને નાહી વિસારો. તું પ્રભુ મારો. लाख 84 भटके प्रभुजी, આવ્યો હું તારે શરણે હો જીનજી. लाख 84 भटके प्रभुजी, આવ્યો હું તારે શરણ